હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. કેક, ચોકલેટ, પેસ્ટ્રી એનું નામ આવે ને એટલે આપણે બધાને મજા પડી જાય. અને આજે આપણા રસોડે સરસ મજાની ચીઝ કેક બનવાની છે, મિની મેંગો ચીઝ કેક, જે આપણને શીખવવાના છે ખુશ્બુ શાહ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ખુશ્બુ? ફાઇન. ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ સો મચ. તો આજે સરસ મજાની મિની મેંગો ચીઝ કેક બનવાની છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એના માટે ફર્સ્ટ ઓફ ઓલ આપણને જોઈશે મેંગો પ્યુરી, ઓરિયો બિસ્કિટ પાવડર, અનસોલ્ટેડ બટર, ચીઝ ક્રીમ, આઈસિંગ શુગર, વ્હાઇટ ચોકલેટ અને વ્હીપિંગ ક્રીમ. ઓકે, તો સરસ મજાની મિની મેંગો ચીઝ કેક બનવાની છે, જેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણને એક પેન જોઈશે. આમાં આપણે પહેલાં વ્હાઇટ બટર થોડું મેલ્ટ કરી લઈશું. અનસોલ્ટેડ બટર, છે અને આપણે મેલ્ટ કરી લઈશું. કેટલું લીધું છે આપણે? 50 ગ્રામ. ઓકે, આ થઈ ગયું છે. હવે આપણે એને આ ઓરિયો બિસ્કિટ પાવડર જે બનાવ્યો છે આપણે એમાં મિક્સ કરશું. એટલે ઓરિયો જે બિસ્કિટ આવે છે એને નોર્મલી આપણે ક્રશ કરી ચોકલેટ બિસ્કિટ બી ચાલે. તમે કોઈ ડાયજેસ્ટિવ બિસ્કિટ્સ હોય મેરીગોલ્ડ કે એ બી તમે યુઝ કરી શકો છો. એટલે જે ચીઝ કેકનું જે નીચેનું થિન લેયર હોય છે, થિન એકદમ લેયર ક્રમ્બલી, હોય છે આનાથી એ આનું બનશે. યસ. હવે આને છે ને પહેલાં આપણે એક મોલ્ડમાં સેટ કરવા મૂકી દઈશું. ઓકે, આ સિલિકોન મોલ્ડ છે એટલે એને ગ્રીસ કરવાની જરૂર નથી પડતી. એટલે એક નાનું લેયર થાય એવી રીતે એક ચમચી જેટલું યસ, આપણે એક સ્પૂન. યસ. અને એકદમ આમ દબાઈને સેટ કરી દઈશું અંદર. હવે આને છે ને આપણે ફ્રીઝરમાં 5-10 મિનિટ્સ માટે સેટ કરવા મૂકશું. એટલે હવે આપણે 1 કપ વ્હીપિંગ ક્રીમ લઈશું. એની અંદર આપણે 1 કપ મેંગો પ્યુરી એડ કરશું. પછી એની અંદર આ 1 કપ છે ચીઝ ક્રીમ, એ આપણે એડ કરીશું. હવે આ બધાને પહેલાં આપણે એકવાર મિક્સ કરી લઈશું. અત્યારે માર્કેટમાં અલગ અલગ ફ્લેવરની ચીઝ કેક મળતી હોય છે, તો અત્યારે આપણે મેંગો લીધું છે. આપણે બીજી કોઈ ફ્લેવર કરવી હોય તો આ સ્ટેજ પર ફ્લેવર એડ કરવાની. હા, આ સ્ટેજ ઉપર આપણે ફ્લેવર એડ કરવાની, કોઈ બી આપણે બનાવવી હોય એના માટે. હવે આપણે એમાં આઈસિંગ શુગર એડ કરીશું, 1/2 કપ જેટલું. એને બી મિક્સ કરી લઈશું આપણે. હવે લાસ્ટમાં આપણે આ વ્હાઇટ ચોકલેટ મેં ડબલ બોઇલરથી મેલ્ટ કરેલી છે, રાઉન્ડ અબાઉટ 50 ગ્રામ્સ છે, એને એડ કરી દઈશું. ચીઝ કેકમાં જનરલી જિલેટિન યુઝ થતો હોય છે, જે ઘણા લોકો પ્રિફર નથી કરતા. તો એને સેટ કરવા માટે કે બેલેન્સ કરવા માટે એનું ઓપ્શન આ વ્હાઇટ ચોકલેટ છે. ઓકે, હવે આપણે આને બીટરથી બીટ કરી દઈશું થોડું. થઈ ગયું છે. આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે એને આ પાઇપિંગ બેગમાં ભરી દઈશું.
હવે આપણે જે પેલું મોલ્ડ મૂક્યું હતું સેટ કરવા એમાં એડ કરી દઈશું. આ મોલ્ડમાં આપણે આવી રીતના એને ફિલ કરી લઈશું. હવે આને આપણે થોડું લેવલ કરી ટેપિંગ કરીને અને લેવલ કરી અને પાછું ફ્રીઝરમાં એને આપણે સેટ કરવા મૂકી દઈશું. અને સેટ થતાં મેક્સિમમ 8 hours આપણે મૂકવું પડે ફ્રીઝમાં. અને તમારે બહુ જ 2-3 hours જોઈતું હોય અગર તો તમારે એને ફ્રીઝરમાં મૂકી દેવાનું. આપણે ફ્રીઝરમાં સેટ કરવા મૂકવું પડે તો. સો હવે આપણું આ ચીઝ કેક રેડી થઈ ગયું છે મેંગો મિની. એને આપણે અનમોલ્ડ કરી દઈએ. એને એકદમ આમ એકદમ લાઇટલી આપણે હેન્ડલ કરશું. આપણે એને વ્હીપિંગ ક્રીમથી ગાર્નિશ કરીશું. હવે મેંગો પીસીસ છે એને આપણે વચ્ચે મૂકી દઈશું. પલક આપણું મેંગો મિની ચીઝ કેક રેડી છે, જે મેંગો લવર્સને બહુ જ ભાવશે અને યંગસ્ટર્સમાં બી બહુ જ ફેમસ છે આ.